नमस्कार मित्रों, आप जो रहा है स्वाध्याय 3.1 धोरण 7 माहितीनो नियमन में दाखिलो छठो जो है जे। विज्ञाननी एक टेस्ट एक स्कूल में लेवाई मित्रों, अने आ विज्ञाननी टेस्ट 100 मार्कनी हती। 100 मार्क में थी जे विद्यार्थी ने मार्क आया, 10 विद्यार्थी ने मार्क अँ आपने आपवामां आव्या छे। अने मार्क जे आप्या छे ने मित्रों, ए मार्कनी अंदर थी तमारे जवाब आपवाना छे। तो जवाब क्या क्या पूछे कि सौथी वधु कोने मार्क आव्या, जे जाहेर में पूछात हो गुजरात बोर्ड की परीक्षा एसएससी ने आपी तरह आवे कि सौथी वधु टका कोने मळ्या क्लास में, प्रथम नंबर कोने आए। आया तो मात्र टेस्ट नी वात छे, वीकली टेस्ट एमां विज्ञान नी छे। तो मैं सौ प्रथम जे काम करूं ने एवं तमारे पहलू करवानुं। क्यों? तो के चढ़ता क्रम में बधा अवलोकनो मूकी देवाना, तमारे बे प्रश्नों सोल्व थई जाय। क्या प्रश्नों सोल्व थाय? सौथी ओछा गुण कोना एटले पहला होय, ओछा गुण होय, अने सौथी वधु गुण कोना एटले छेल्ले होय। तो मां लखवानी जरूर खरी, सौथी ओछा गुण 39 ने सौथी वधु गुण छे ई 95, तमे कही सको। बीजो प्रश्न ई पूछे कि विस्तार शोधो, तो तमारे शुं कराय? विस्तार शोधवा माटे तमने कीधुं तुं के सौथी नानुं मूल्य न्यूनतम मूल्य अने महत्तम मूल्य, एटले पहेला आपणे लखवुं जोईए मोटुं मूल्य, महत्तम मूल्य अने न्यूनतम मूल्य। महत्तम मूल्य तमारी पासे केटलुं छे? 95, अने न्यूनतम मूल्य केटलुं छे? 39। आ बेयनी बादबाकी तमे करो तो तमने जे जवाब आवे ए 56। आ तमारो एनो विस्तार क्या, बे वच्चे डिफरन्स केटलो? कोईने 0 मार्क होय, कोईने 100 मार्क, 100 होय तो डिफरन्स केटलो थयो? 100 - 0 એટલે 100 માર્કનો ફેરફાર છે એક વિદ્યાર્થી ને બીજા વિદ્યાર્થી વચ્ચે, પહેલા છેલ્લા વચ્ચે। ઘણી સ્કૂલોમાં રિઝલ્ટ આવતા હોય તો તમે જોતું હોય છે કે 95% વાળા અને 96% વાળા લોકો બહુ હોય, તો 95 - 96 હોય બહુ ડિફરન્સ ન હોય, જેમ ડિફરન્સ ઓછો એમ વિદ્યાર્થીઓ સારા। આ એક પૃથ્થકરણ થાય, માહિતીના નિયમનની વાત છે, આ માહિતીનું નિયમન કરવું એટલે એની આધારથી તમારે જોવાનું ને વિસ્તાર કે ક્યાં સુધી ગયો છે એ કહેવાનું છે। બીજો પ્રશ્ન આમાં પૂછવો હોય તો કઈ પૂછી શકે? તો કે એની સરાસરી શોધો, એટલે તમારે સરાસરી શોધવાની। સરાસરી શોધવી તો શું? બધા અવલોકનો સરવાળો, એટલે જેટલા મળ્યા એટલા બધા એનો સરવાળો કરો, 39, 48, 56, 75, 75, 76, 85। હું આગળ અહીંયા લખું છું, 85 પાછા આવી ગયા આપણી પાસે, 90 અને 95। આ બધાનો સરવાળો તમારો કેટલો થાય? એ બહુ અગત્યનો છે। તો બધાનો સરવાળો થાય 730। સરવાળો કરી લેજો, મેં પહેલાં કરી લીધો 730। હવે એને તમારે સરાસરી શોધવી હોય તો એના મૂલ્ય કેટલું છે એના વડે ભાંગવાના, તો કુલ કેટલા છે તો ગણવા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10। અને 10 વડે ભાંગવાના, તમે 10 વડે આને ભાંગો, 730 ને 10 વડે ભાંગો, મીંડું ઉડી ગયો, સીધો જવાબ કેટલો મળશે તમને? 73। એટલે આની સરાસરી કેટલી મળી? 73। આવો જ દાખલો 7મો છે, આવા મૂલ્ય આપી દીધા તમને, બસ આની સરાસરી શોધવાની છે મિત્રો। સરાસરી શોધવાનું તમને પૂછે તો તમારે આ બધાને શું કરી નાખવાનો? સરવાળો, પછી 1, 2, 3, 4, 5 અને 6 છે, 6 અવલોકન વડે સરાસરી શોધવી હોય તો આમ લખી શકો બધું, પણ સમય ન જાય એટલા માટે તમારો સમય બચે અને ઝડપથી તમે શીખો એ બહુ અગત્યનું છે। તો આમાં તમે સરવાળો કરશો તો 12,348 સરવાળો થશે, અને તમે એને કેટલા વડે ભાંગશો? 1, 2, 3, 4, 5, 6, 6 વડે ભાંગી નાખો, 6 વડે ભાંગશો એટલે તમે ભાગાકાર કરજો હો મિત્રો। હું અહીં ડાયરેક્ટ લખી નાખું છું તમને જવાબ, 2,058 છે એનો જવાબ મળશે। તો આની સરાસરી એટલી હતી, તો છે ને સહેલું? આમાં આ વાત જેમ શું શીખ્યા તમે? બધા જ કામ, સૌથી મોટું મૂલ્ય, સૌથી નાનું મૂલ્ય અને સરાસરી શોધો। તો નેક્સ્ટ દાખલો આપણે જોશું, અને વધુ દાખલા જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ પણ લખો। આભાર।